હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવશું છાશ મસાલો। છાશ મસાલો છાશ માટે તો ઉપયોગમાં આવશે જ, સાથે આ મસાલો તમે ફ્રૂટમાં, દહીંવડામાં, ચાટમાં, પાણીપુરીના પાણીમાં કે પછી ઘરે સોડા બનાવતા હોય તો સોડામાં પણ નાખી શકશો। તો ચાલો બનાવીએ મલ્ટીપર્પઝ છાશ મસાલો। મસાલો બનાવવા માટે અહીં અમે 1/4 કપ સૂકા ધાણા લીધેલા છે, 1/4 કપ જીરું લીધેલું છે, 1/4 કપથી થોડી ઓછી વરિયાળી લીધી છે। વરિયાળીથી છાશ મસાલાનો સ્વાદ સરસ આવશે અને વરિયાળી તાસીરે ઠંડી હોવાથી છાશ મસાલામાં ખૂબ જ સરસ રહેશે। 2 ચમચી અજમો લીધો છે। ઉનાળાની ગરમીમાં ઘણાને પાચનની સમસ્યા રહેતી હોય છે, તો વરિયાળી અને અજમો છાશ મસાલામાં નાખવાથી મસાલો સ્વાદિષ્ટ તો બનશે જ, પણ ઉનાળાનો ગમે તે ખોરાક લીધો હોય પછી તમે જો મસાલા છાશ પીશો તો ખાધેલો ખોરાક પચવામાં હળવો રહેશે। 1 ચમચી કાળા મરી લીધા છે। ગેસની ફ્લેમ ધીમી રાખી અને બધો મસાલો શેકી લેશું। આ રીતે મસાલો બનાવી અને તમે આખું વરસ સ્ટોર કરી શકો છો। આ મસાલો બનાવી અને તમે અનેક જગ્યાએ ઉપયોગમાં લઈ શકો છો। આ મસાલો તમે ફ્રૂટમાં નાખી શકો છો, દહીંવડામાં નાખી શકો છો, કે પછી ભેળ બનાવો કે પાણીપુરી બનાવો એમાં પણ આ મસાલો તમે ઉપયોગમાં લઈ શકો છો। અને રેગ્યુલર ખવાથી છાશમાં તો ખાસ આ મસાલાનો ઉપયોગ કરવાનો। તો ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી રાખી અને આ મસાલો શેકી લેશું। હવે મસાલા શેકાઈ ગયા છે અને ખૂબ જ સરસ સુગંધ આવે છે। તમે જોઈ શકો છો કે મસાલાનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે। તો શેકેલા મસાલા આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને બાકીના મસાલા શેકી લેશું। બાકી મસાલામાં અહીંયા 1/4 કપ મીઠું લીધેલું છે। 1/4 કપ મીઠાની સાથે 1/4 કપ મેં સંચળ પાવડર લીધેલો છે। આ રીતે તમે મસાલા શેકી અને મસાલો બનાવશો તો આ છાશ મસાલો આખું વરસ સ્ટોર કરશો તો બિલકુલ ખરાબ નહીં થાય। ઘણી વખત એવું બનતું હોય છે કે કાચું મીઠું મસાલામાં ઉમેરવાથી મીઠાનું પાણી છૂટે અને મસાલો ખરાબ થઈ જાય છે, પણ આ રીતે તમે સંચળ પાવડર અને મીઠું શેકીને મસાલામાં નાખશો તો મસાલો બિલકુલ આપણો ખરાબ નહીં થાય અને પાણી પણ નહીં છૂટે। ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને મીઠામાંથી આપણે ભેજ દૂર થાય ત્યાં સુધી મીઠાને શેકી લેવાનું છે। સંચળ અને મીઠું ગરમ છે ત્યાં જ આપણે મીઠા લીમડાના પાન નાખશું। આ રીતે મીઠા લીમડાના પાન નાખવાથી મસાલાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે। અહીંયા 2 ચમચી હું ફુદીનાનો પાવડર લઉં છું। હંમેશા આ રીતે હું ફુદીનાનો પાવડર સ્ટોર કરીને રાખું છું। જો તમારી પાસે તાજો ફુદીનો હોય તો ફુદીનાના પાનને સૂકવી લેવાના અથવા તો પેનમાં તમે ડ્રાય રોસ્ટ કરી લેવાના। તો 2 ચમચી ફુદીનાનો પાવડર લીધો છે, અડધી ચમચી હિંગ લીધી છે, અડધી ચમચી સૂંઠ પાવડર નાખશું। ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું। મીઠું અને સંચળ ગરમ છે એની સાથે જ આપણે આ વધારાના મસાલા નાખેલા એ શેકાઈ જશે। તો તમે જોઈ શકો છો કે આપણા બધા મસાલા શેકાઈ ગયા છે અને સાથે આપણા મીઠા લીમડાના પાન સૂકેલા હતા અને ડ્રાય રોસ્ટ થતા હાથેથી મેશ કરતા આ રીતના ભૂકો થઈ જાય છે। આ રીતે શેકાઈ ગયા છે। ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે। મીઠું અને સંચળ પાવડર સાથે બાકીના મસાલાને પણ ઠંડા થવા દેશું। હવે આપણે શેકીને રાખેલા ધાણા, જીરું અને બાકીનો મસાલો સરસ ઠંડો થઈ ગયો છે। તમે જોઈ શકો છો કે હાથેથી અડતા આ રીતના મેશ થઈ જાય છે। આ રીતના શેકેલો મસાલો હોવો જોઈએ અને સાથે આપણું મીઠું અને સંચળ પણ સારી રીતે ઠંડુ થઈ ગયું છે। તો પીસી લેશું। ઠંડો થયેલો મસાલો આપણે એક મિક્સર જારમાં લઈ લેશું। મસાલો પીસી લેશું। મસાલો પીસી લીધો છે। મસાલાને ચાળી લેશું। મસાલો ચડાતા થોડો પાછળ જાડો ભાગ વધેલો છે, તો એ મસાલો પાછો આપણે મિક્સર જારમાં લઈ લેશું। સંચળ, મીઠું અને સાથે નાખેલા મસાલા ઠંડા થઈ ગયા છે, તો બધું એકી સાથે પીસી લેશું। આ મસાલો પણ પાછો પીસી લેશું। સંચળ અને મીઠા સાથે બાકીના મસાલા પણ સારી રીતે પીસાઈ ગયા છે। તો આ મસાલો પણ આપણે આગળના મસાલા સાથે ચાળી લેશું।
ચાળેલો બધો મસાલો મિક્સ કરી દેશું। આ મસાલામાંથી જો તમારે ચાટ મસાલો બનાવવો હોય તો આ મસાલા સાથે તમારે આમચૂર પાવડર મિક્સ કરવાનો। આપણે છાશમાં નાખવા માટે આ મસાલો બનાવ્યો છે, તો અત્યારે આપણે આમાં આમચૂર પાવડર મિક્સ કરેલો નથી, પણ આ એક મસાલામાંથી તમે 2 મસાલા તૈયાર કરી શકો છો। છાશ મસાલા સાથે તમે અડધા ભાગનો આમચૂર પાવડર મિક્સ કરી દેશો તો ચાટ મસાલો તૈયાર થઈ જશે। તો આપણા શેકેલા બધા મસાલા મિક્સ કરી અને સ્પેશિયલ છાશ મસાલો તૈયાર થઈ ગયો। હવે તમને હું મસાલા છાશ કઈ રીતે બનાવી એ પણ બતાવી દઉં। મસાલા છાશ બનાવવા માટે અહીંયા ઘરનું જમાવેલું 2 ચમચા દહીં લેશું। દહીંમાં અડધો કપ પાણી નાખશું। તૈયાર કરેલા મસાલામાંથી અડધી ચમચી આપણે મસાલો નાખી દઈશું અને બધું પીસી લેશું। તૈયાર થયેલી મસાલા છાશ સર્વ કરશું। ઉપરથી થોડો મસાલો સ્પ્રિંકલ કરશું। તો તૈયાર છે મસાલા છાશ સાથે સ્વાદિષ્ટ છાશ મસાલો। આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને આ સ્પેશિયલ મસાલાની રેસીપી કેવી લાગી। આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય, થેન્ક યુ।